हेलो मारी चेनल में तमारू स्वागत है। आज बनावीशुं कुंभणिया भजियानी रेसिपी। तो चलो रेसिपी शुरू करिए। रेसिपी पसंद आवे तो वीडियो ने लाइक और चेनल ने सब्सक्राइब करवानुं ना भूलता। तो कुंभणिया भजिया बनाववा माटे मैं 1 कप जेटली झीणी समारेली कोथमीर, 1 कप जेटली लीली डુંગળીનો લીલો ભાગ, 1 कप जेटली लीली डુંગળીનો सफेद भाग, 1 कप जेटली લીલા લસણનો સફેદ ભાગ અને 1 કપ જેટલું લીલા લસણનો લીલો ભાગ। આવી રીતે બધી જ વસ્તુ ઝીણી સમારી લીધી છે। હવે આ બધી જ વસ્તુને આપણે એક વાસણમાં ભેગી કરી લેશું। અહીં તમે લીલી ડુંગળી, લીલું લસણ અને કોથમીરની ક્વોન્ટિટી તમારી રીતે વધતા ઓછી કરી શકો છો। અને ઘણા લોકો કુંભણિયા ભજીયા બનાવતી વખતે મેથી નાખતા હોય છે, તો મેથીનો ઉપયોગ કુંભણિયા ભજીયામાં નથી થતો, એટલા માટે મેં અત્યારે મેથીનો ઉપયોગ નથી કર્યો। હવે આ બધી જ વસ્તુ છે એને સારી રીતે મિક્સ કરી અને હવે આપણે આમાં આદુની પેસ્ટ ઉમેરીશું। જે એક મોટો ટુકડો આદુનો હતો એની મેં પેસ્ટ બનાવી લીધી છે। ત્યારબાદ 3 થી 4 તીખા લીલા મરચાં હતા અને એની પેસ્ટ બનાવી છે એ ઉમેરી દઈશું। ત્યારબાદ 1 ટેબલસ્પૂન જેટલા મરીનો પાવડર છે અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું। ત્યારબાદ 1 ટીસ્પૂન જેટલા આખા ધાણા અને છેલ્લે 1 ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરવાની છે અને હવે આ બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી દઈશું। કુંભણિયા ભજીયામાં લીલોતરી છે વધારે હોય છે, તો બધી જ વસ્તુ મિક્સ થઈ ગયા બાદ હવે ચણાનો લોટ ઉમેરવાનો છે। તો અહીં એક મોટો ચમચો મેં ચણાનો લોટ લીધો છે। આ ભજીયામાં ચણાનો લોટનો ઉપયોગ એકદમ ઓછો કરવામાં આવે છે, તો બસ આપણી આ ભાજી ઉપર ચણાનો લોટ કોટ થાય એટલો જ ઉમેરવાનો છે। તો મેં અહીં બીજો મોટો ચમચો ઉમેરી અને બધી જ વસ્તુ મિક્સ કરી લીધી છે। હવે આપણે આમાં એકદમ ઓછું પાણી નાખીને આપણે ભજીયાનું બેટર બનાવીશું। તો અહીં મેં અડધા કપ કરતાં પણ ઓછું પાણી લીધું છે, જેમાંથી 1 થી 2 ચમચી પાણી ઉમેરી અને મિક્સ કરી લેશું। કુંભણિયા ભજીયા ખાવામાં એકદમ ક્રિસ્પી હોય છે, એટલા માટે અહીં સોડાનો ઉપયોગ બિલકુલ ન કરવો। તો તમે જોઈ શકો છો હું હાથેથી લઈને તમને થોડું બેટર બનાવું તો હજી થોડું છૂટું છૂટું રહે છે, તો આપણે થોડું પાણી ઉમેરીશું। તો લગભગ 1 થી 1.5 ચમચી જેટલું પાણી ઉમેરી અને ફરીથી એને મિક્સ કરી લેશું। તો આપણું આ કુંભણિયા ભજીયાનું બેટર છે બની ગયું છે। હું તમને હાથેથી લઈને બતાવું તો આવો થોડો શેપ આવવો જોઈએ, એટલે આપણું આ બેટર પરફેક્ટ બન્યું છે એમ સમજવું। હવે ભજીયા બનાવીશું। તો મેં અહીં તેલ છે મીડિયમ ગેસની ફ્લેમ પર ગરમ કરી લીધું છે। તો હવે હાથની મદદથી આપણે ભજીયા છે તેલમાં રાખી દઈશું। અહીં ગેસની ફ્લેમ છે અત્યારે લો રાખવી, કારણ કે વધારે પડતી આપણે લીલી ભાજી અને લીલી ડુંગળી ને લીલા લસણનો ઉપયોગ કર્યો છે, એટલા માટે જો તેલ એકદમ ગરમ હશે તો ભજીયા છે નીચે બેસી જશે અને બ્રાઉન થઈ જશે, તો એ વસ્તુ ખાસ યાદ રાખવી। હવે આપણે ભજીયા થોડા સેટ થઈ જાય એટલે આપણે ઉપર નીચેને ઝારાની મદદથી ફેરવી લેશું અને આ ભજીયાને મીડિયમ ગેસની ફ્લેમ પર તળવાના છે। તો તમે જોઈ શકો છો ભજીયા ઉપર આવવા લાગ્યા છે, તો આપણે ઝારાની મદદથી એને ફરીથી એક વખત પલટાવી લેશું અને આ ભજીયા છે એ એકદમ ખાવામાં ક્રિસ્પી બને છે। એકદમ ગ્રીન કલરના કુંભણિયા ભજીયા બનીને તૈયાર થઈ ગયા છે અને આ ભજીયા છે એનું બેટર ઘરે બનાવવું એકદમ સહેલું છે। જો થોડી વાતોનું ધ્યાન રાખવામાં આવે તો તમે પણ એકદમ બજાર જેવા જ કુંભણિયા ભજીયા ઘરે તૈયાર કરી શકો છો। તો પહેલી બેચ તૈયાર થઈને રેડી છે। આ જ રીતથી બધી જ બેચ બનાવીને તૈયાર કરી લેશું, જેને તમે ખજૂર આમલીની ચટણી સાથે સર્વ કરી શકો છો। તો આશા રાખું કે આ શિયાળામાં આ રેસીપી છે તમે ઘરે જરૂરથી બનાવશો। રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા। ફરી મળીએ નવી રેસીપી સાથે, ત્યાં સુધી બાય બાય।